હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની રેસીપી બનાવવા જઈ રહ્યા છે જે ઓલવેઝ બધાની ફેવરેટ હોય છે અને એ છે વડાપાવ. પણ ના, આપણે વડાપાવ નથી બનાવવાના, વડાપાવના ટેસ્ટનું કંઈક બનાવવાના છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે વડાપાવ બોલ. એના માટે આપણે સૌથી પહેલા એક ચટણી તૈયાર કરવાની છે, જેના માટે મેં અહીંયા 1 કપ મમરી બનાવીને લીધી છે. મમરીનો વિડીયો આપણે આપણા વડાપાવના વિડીયોમાં જોયેલો જ છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે ત્યાં જઈને જોઈ લેજો કેવી રીતે મમરી બનાવી. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે. એક ચમચી દાણા જીરું લઈએ છે. 5 કળી લસણની લઈએ છે. 1 ચમચી લાલ મરચું લઈએ છે. અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમે તીખું ખાતા હો તો તમે તીખું મરચું પણ વાપરી શકો છો. હવે આપણે આને પીસી લઈએ. ચટણી પીસાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો આવી ચટણી પીસવાની છે. થોડી આમ દરદરી અધકચરી વાટેલી કહીએ ને એવી, એકદમ બારીક નથી કરવાની. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે એક મિક્સર જારમાં પાઉં લઈએ છે. પાઉંના ટુકડા કરી લેવાના છે. આપણે વડાપાવનો ફ્લેવર આપ્યો છે એટલે આપણે પાઉંનો ઉપયોગ કર્યો છે. તમે બ્રેડ હોય તમારા પાસે તો તમે બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. આના ટુકડા કરી અને આને પણ આપણે પીસી લેવાનું છે. હવે આપણે એક બાઉલમાં બાફી અને મસળેલા બટેટા લઈએ છે 1 કપ. કોથમીર લઈએ છે 1/2 કપ. આપણે જે પાવનો ભૂકો કર્યો તો એ લઈએ છે 1 કપ. ચણાનો લોટ લઈએ છે 2 ચમચી. ગરમ મસાલો લઈએ છે 1 ચમચી. આદુ મરચાંની પેસ્ટ લઈએ છે 1 ચમચી. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મીઠાનું પ્રમાણ આપણે અહીંયા થોડું ઓછું જ રાખશું, કારણ કે આપણે ચટણીમાં મીઠું વાપર્યું છે. હિંગ લઈએ છે 1/2 ચમચી. તૈયાર કરેલી જે ચટણી છે એ આપણે અહીંયા 5 ચમચી લઈએ છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. જો તમને મિક્સ કરતા એવું લાગે કે તમને આમાં બાઇન્ડિંગ ઓછું લાગે છે તો તમે ફરીથી ચણાનો લોટ અથવા તો પાવનો જે આપણે ભૂકો કર્યો હતો એ લઈ શકો છો. અહીંયા આપણું બાઇન્ડિંગ એકદમ પ્રોપર થઈ ગયું છે. તમારા ઘરે કિટી પાર્ટીઝ કે કોઈ ફંક્શન હોય ત્યારે તમે આ રેસીપી એઝ અ સ્ટાર્ટર સર્વ કરી શકો. જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના નાના નાના બોલ વાળી લઈએ. આટલી સાઈઝના આપણે બોલ વાળવાના છે. આવી જ રીતે આપણે બધા બોલ્સ વાળી લઈએ. વડાપાવ બોલ વળાઈને તૈયાર છે. હવે આપણે એને તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બોલને તળી લઈએ.
2 થી 3 મિનિટ માટે એને હાથ નથી લગાડવાનો, એને કૂક થવાનો પ્રોપર ટાઈમ આપવાનો છે. વડાપાઉં બોલ સરસ તળાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણે એને થોડા કડક તળવાના છે, કારણ કે આપણે એને સ્ટાર્ટર્સના ફોર્મમાં લઈ રહ્યા છે. વડાપાઉં બોલને આપણે બહાર લઈ લઈએ. સરસ મજાના તળાઈ ગયા છે. વડાપાઉં બોલને આપણે સર્વ કરી દઈએ. સાથે આપણે ખાટી ચટણી અને મરચાં. વડાપાઉં હોય એટલે મરચાં તો હોય જ, એટલે બંને વસ્તુ આપણે સર્વ કરી છે. આપણે એઝ અ સ્ટાર્ટર સર્વ કર્યું છે, એટલે આપણે એમાં ટૂથપીક લગાવીએ છીએ. તો તૈયાર છે વડાપાઉં બોલ. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.